सदानंदाम्बोधि स्मितरुचिर पूर्णेन्दुवदन प्रफुल्लाम्बो जन्माच्छदसदृश शोभाक्षियुगल कृपापारावार श्रितसकलजीवातिसुखदो महाश्रेयोर्मूर्ति जयति स हि नारायण मुनि वर्णिवेशरमणीयदर्शनं मंदहासरुचिरादनाम्बुजं पूजितं सुरनरोत्तमेरमुदा धर्मनंदनमहं विचिन्तये ओम अवतारिणे श्री स्वामी नारायणाय नमो नमः ओम श्री हरि कृष्णाय नमो नमः ओम श्री पूर्ण पुरुषोत्तमाय नमो नमः बोलो श्री स्वामी नारायण भगवाननी श्री हरि कृष्ण महाराजनी श्री घनश्याम महाराजनी जय बधाई भक्तों ने यथी जय स्वामीनारायण सदगुरु निष्कुळानंद स्वामी धीरज आख्यान ग्रंथनी अंदर कड़वू पचास एमां छेल्ले कथा जड़भरतजीनी लखे छे अने निष्कुळानंद स्वामी एना द्वारा एम समझावे छे के जड़भरत एमनी उपर केटलाय लोकोए अवड़ाई करी पण जड़भरते पोतानो मार्ग छोड़ियो नहीं। रहुगण राजाए जड़भरतजी ने तिरस्कार युक्त अपमान युक्त घना बदा वाक्यों कीधा पण जड़भरत उपर एनी असर थई नहीं कारण के आत्मदर्शी हता अने एमने आखरे रहुगण राजा ने रस्ता वच्चे जो उपदेश आप्यो छे रहुगण ने पोतानी भूल समझानी छे। आवी रीते स्वामी के भगवानना जे आवा साचा भक्त छे एने बधी बाबत में धीरज रहे छे। स्वामीए भिंडा अने वड़नुं दृष्टांत दीधुं भादरवा महीनामां भिंडो बहु वधे पण वड़ जेवो क्यारेय बनी शकतो नथी भिंडो गमे एटलो दौड़े तोय एम स्वामी के जे नमूळिया छे एनी टेक अंते टकवानी नथी। आगळ स्वामी हावे भारतवर्षनुं अति पवित्र पात्र इतिहासोनुं अति पवित्र पात्र एवा सुखदेवजी महाराज એમનું ટૂંકમાં આખ્યાન લખી એમના દ્વારા ધીરજ વિશેની સમજણ આપણને સર્વને સ્વામી આપી રહ્યા છે। કડવું 51 ટેક એક નેક સુખજીની સારી જી મતી અતિ મોટી સૌને સુખકારી જી સુખદેવજીની ટેક સ્વામી કે બહુ સારી જેની મતિ અતિ મોટી અને સૌને સુખકારી। સુખદેવજી મહારાજ શ્રીમદ ભાગવતના જે વક્તા કહેવાય પરીક્ષિત રાજાને જેમને કથા સંભળાવી પરીક્ષિત રાજાનું 7 દિવસમાં જેમને કલ્યાણ કર્યું 7 દિવસમાં મૃત્યુના ભયથી જેને બચાવ્યો અભયદાનના દાતા પરીક્ષિત માટે જે બન્યા એવા સુખદેવજી મહારાજ ઇતિહાસોમાં જેનું નામ સુવર્ણ અક્ષરોએ લખાનું છે। સ્વામીએ ટૂંકમાં કથા લખી છે આપણે પણ ટૂંકમાં સુખદેવજીનો થોડો ઇતિહાસ સાંભળશું। સુખદેવજી મહાભારત કાળ સમયના સંત છે વેદ વ્યાસજીના એ પુત્ર છે। નાનપણથી જ એમને જ્ઞાન પ્રાપ્તિ થયેલી છે અને જ્ઞાન પ્રાપ્તિની હંમેશા જિજ્ઞાસા છે એ બાબતમાં કથા એવી છે ઘણી બધી કથાઓ સુખદેવજી મહારાજના જન્મ બાબતની મળે છે
એમાં એવું છે કે વેદ વ્યાસજીના પત્ની વટિકા એના તપનું પરિણામ અને વ્યાસજીના તપનું પરિણામ ભગવાન શિવજીના વરદાન દ્વારા સુખદેવજીનું પ્રાગટ્ય થયું એવું કહેવાય છે. એવી પણ કથા છે કે સુખદેવજી એ એક પોપટના રૂપમાં હતા અને શિવજી પાર્વતીને કથા સંભળાવતા હતા. એની અંદર આત્મજ્ઞાનની વાતો શિવજી કરતા હતા ત્યારે પાર્વતી તત્વજ્ઞાનની વાતોએ થોડાક ઝોકે ચડી ગયા. આમે તત્વજ્ઞાનની વાતોમાં ઝોકે ચડી જવાય. શ્રીજી મહારાજ પણ વચનાવદમાં કે સભા શૂન્ય થઈ ગઈ છે, હવે કંઈક ધૂન કીર્તન કરો. એ તત્વજ્ઞાનની વાત એવી, ચરિત્ર ચાલતું હોય ને તો માણસ જાગતો રહે, પણ તત્વજ્ઞાન છે ને એમાં વ્યક્તિ સૂઈ જાય. પાર્વતીજીને પણ ઊંઘ થોડી આવી ગઈ. એમાં પેલો પોપટ છે ને એ હોંકારા કરતો રહ્યો. શિવજીને બધું પૂરું થઈ ગયું જ્ઞાન, પછી ખબર પડી કે આ જેને સંભળાવું છે ઊંઘે છે અને હોંકારા પોપટ દે છે, એટલે એમને ત્રિશૂળ કાઢ્યું કે તે મારી યારે કપટ કેમ કર્યું. એ પોપટ ભાગીને વેદ વ્યાસજીના આશ્રમમાં ગયો અને ત્યાં જઈ ત્યાં આશ્રમમાં આવી એને સૂક્ષ્મ રૂપ બનાવી વ્યાસજીના પત્નીના મોઢામાં ગરી ગયો. આવી કથાઓ, બહુ કથાઓ છે આ બાબતની, એમના પ્રાગટ્ય વિશેની. અને પછી એ માતાના ગર્ભની અંદર સુખદેવજી મહારાજ હતા, એ જે રીતે શિવજીના વરદાનથી થયું કે આ રીતે થયું કે બીજી કોઈ પુરાણોની કથા હોય, પરંતુ સુખદેવજી મહારાજ એ ભગવાનનો એક અંશ સમાન હતા. પછી થયું એવું કે સુખદેવજી મહારાજ કોઈ રીતે પોતે માતાના ગર્ભમાંથી બહાર આવતા જ નહોતા. એ જન્મસિદ્ધ યોગી હતા, માતાના ગર્ભમાં 12 વર્ષ સુધી રહ્યા, બહાર ના આવ્યા. પિતા વ્યાસજીએ કહ્યું, દીકરા તારી માતાને બહુ દુઃખી કરે છે, આજે 12 વર્ષ થયા તારી માતાને ભાર સહન કરવો પડે છે, માટે જન્મ ધારણ કરો. વ્યાસજીએ કહ્યું, માતાને દુઃખથી મુક્ત કરો. ત્યારે સુખદેવજી ગર્ભમાંથી તેથી બોલ્યા, મારી માતાને પૂછો કે મારો ફૂલ જેટલો પણ વજન સહન કરવો પડતો નથી, તો જન્મ ન લેવાનું કારણ શું છે પછી તારે? ત્યારે કહે છે, પિતાજી મને માયાની બીક લાગે છે, હું ઉદર બહાર આવીશ અને મને માયા જગતના પ્રલોભનમાં ખેંચી જશે તો મારું શું? માયા તો ભલ ભલાને ગોથા ખવડાવે છે. કલ્પના કરો, સુખદેવજીને માતાના ગર્ભમાં બીક લાગતી હતી માયાની, આપણને માયાના વરસાદમાં બીક નથી લાગતી, આપણને કોઈ ગભરાટ થતી નથી. સુખદેવજીને માતાના ગર્ભમાંથી આ દુનિયાની અંદર બંધન દેખાતું હતું, આપણને આટલું બંધન છે છતાં પણ બંધન નથી દેખાતું, કેટલી વિપરીતતા. માતાના ગર્ભમાંથી બહાર આવવાનું નામ નથી લેતા, એમને તો પ્રગટ થવાનું છે. 12 વર્ષનો કોઈ માના પેટમાં રહી શકે ખરો? માની દશા શું થાય 12 વર્ષ કોઈ પેટમાં રહેતો? પણ આ બધી દિવ્ય કથાઓ છે, અનેકના જીવનને ઉપદેશ આપવા માટેની મહાપુરુષોની કથાઓ છે. ભગવાન અને મહાપુરુષો જે છે ને એ કોઈ માના ગર્ભમાં આવીને પછી જન્મે છે એવું નથી, પ્રગટ થાય છે. ભગવાન અને સત્પુરુષો માટેનો શબ્દ એક જ વપરાય, પ્રગટ. પ્રગટ ભગવાન અને સત્પુરુષમાં સ્વામી સેવક ભાવનો જ ફેર છે, બાકી જેટલું ભગવાન પાસે છે ને એ બધું જ ભગવાન થકી એના મુક્ત પાસે છે. બધું જ સાર્ધમ્યપણું સંપૂર્ણ ભગવાન જેવું ભગવાનના મુક્ત પાસે છે છે ને છે. તમામ શાસ્ત્રો એમાં પ્રમાણભૂત છે. ભગવાન જેવું જ રૂપ છે, ભગવાન જેવું જ ઐશ્વર્ય છે, ભગવાન જેવી શક્તિ છે, ભગવાન જેવો જ લોક છે, ભગવાનની સમીપમાં જ રહેવું છે. ભગવાન જેટલું ધારે એટલું કરી શકે, એટલું જ એ મુક્ત પણ જેટલું ધારે એટલું કરી શકે, પણ ફેર એટલો છે મુક્ત પાસે એ બધું જ ભગવાનને સમાન છે, પણ ભગવાન થકી છે, ભગવાનનું છે એ બધું.
મુક્તનું સ્વતંત્રપણે એમાં કોઈ જગ્યાએ કોઈ સંપત્તિ મુક્તની પોતાની નથી. સંપત્તિના માલિક સ્વયં ભગવાન જ છે, પણ ભગવાન વાત્સલ્ય કરીને, હેતે કરીને પોતાનું સર્વસ્વ પોતાના મુક્તને આપે છે. એટલે ભગવાન માટે જે જે ઉપમાઓ વપરાય છે એ બધી જ ઉપમાઓ ભગવાનના મુક્તો માટે પણ શાસ્ત્રોમાં વપરાયેલી છે. ફેર એટલો છે, સ્વામી સેવક, સ્વામી સેવક ભાવ છે. બાકી બધું જ આપ્યું છે. તો ભગવાનના એ મહામુક્ત પૃથ્વી ઉપર અહીંયા આગળ માતાના ગર્ભમાંથી પ્રગટ થવાનું નામ નથી લેતા. કેમ નથી લેતા? તો કે માયા મને બાંધી દેશે. કેવું આશ્ચર્ય, આપણને માયાની બીક નથી, ને સુખદેવજી મહારાજને માયાની બીક લાગતી હતી. પિતાજી, જો તમે માયાને ખેંચી લો ને તો મારા માના ઉદરથી હું બહાર આવીશ. ત્યારે વ્યાસજીએ એક સેકન્ડ માટે, વ્યાસજી તો ભગવાનનો અવતાર હતા, એક સેકન્ડ માટે માયાને ખેંચી લીધી સુખદેવજીને પ્રગટ કરવાનું. એક સેકન્ડ માટે માયાનું સામર્થ્ય હટાવ્યું અને સુખદેવજીએ જન્મ ધારણ કર્યો. એની સાથે 900,000 જીવાત્મા હવે જન્મ ધારણ કરી ચૂક્યા હતા સુખદેવજીની સાથે જ, અને એને માયા અડી નહીં. એથી એ બધા જંગલની અંદર એક પર્વત ઉપર તપશ્ચર્ય કરવા લાગ્યા. એ આ 900,000 પર્વત મહારાજ જે ગયેલા ને, એ આ 900,000 યોગ્યો જે સુખદેવજી મહારાજની સાથે જ જન્મ્યા, એ સમયે જે જન્મ્યા એકે માયા અડી નહીં અને બધા તપમાં લાગી ગયા. વિચારથી જ સુખદેવજી પૂર્ણ નિર્વિકાર સ્થિતિવાળા હતા. એટલે સુખદેવજી જેવા પ્રગટ થયા એવા જ ત્યાંથી ભાગી અને સીધા ત્યાંથી ભાગ્યા. તે 12 જેવા માતાના ગર્ભમાં આવ્યા તે સીધા ભાગીને બસ દોડવા જ માંડ્યા કે મારે તો આ લોકની અંદર ક્યાંય કશું જોવું નથી, કાંઈ નહીં, મને બંધન કરશે, એટલા ભાગ્યા. વ્યાસજી પાછળ દોડ્યા. અરે પુત્ર, દોડો નહીં, ભગવાનમાં મન રાખીને ભગવાનનું સ્મરણ કરો. ક્યાંય જશો નહીં, ક્યાં જાઓ છો. બૂમો પાડતા સુખદેવજી પાછળ જાય ત્યારે સુખદેવજી મહારાજ વૃક્ષોની અંદર જંગલમાં વ્યાસજી પાછળ દોડે છે પુત્રેશનાથી, ત્યારે એવી લીલા કરે છે વ્યાસ ભગવાન. એ સમયે સુખદેવજી મહારાજ ઝાડવામાં રહીને બોલે છે કે પિતા, મારી પાછળ ના દોડો, ભગવાનમાં મન રાખીને ભગવાનનું ભજન કરો. વ્યાસજી કે બેટા, તું જો તારે ભગવાન ભજવા હોય અને તારે જો જ્ઞાન મેળવવું હોય તો તું જા, એનો વાંધો નથી, પણ ગુરુ રાજા જનકને કરજે. આટલું વ્યાસ ભગવાને કીધું. ગુરુ વિના ક્યારેય મુક્તિ થતી નથી. પછી સુખદેવજી મહારાજ હતા, એ સુખદેવજી મહારાજ રાજા જનક પાસે જાય છે. રાજા જનક પાસે ગયા અને જનકની નગરીમાં જ્યારે સુખદેવજી મહારાજ જાય છે તો ત્યાં જોયે છે, રસ્તામાં એક ઘટના પણ ઘટે છે. જતા પહેલાં જ્યારે સુખદેવજી મહારાજ દોડે છે, પાછળ વ્યાસજી દોડે છે, ત્યાં આગળ એક તળાવમાં કન્યાઓ નહાતી હોય છે અને વસ્ત્ર વિના નહાતી હોય છે. સુખદેવજી મહારાજ જ્યારે આગળ નીકળ્યા ત્યારે સુખદેવજી મહારાજને એને વંદન કર્યા, આશીર્વાદ લીધા. વ્યાસ ભગવાનને પાછળ આવતા જોયા તરત એ સ્ત્રીઓએ કપડાંથી પોતાના શરીર ઢાંકી દીધા. ત્યારે વ્યાસજીને આશ્ચર્ય લાગ્યું કે સુખદેવજી મારો છોકરો, એ નીકળ્યો તો આમને કાંઈ નહીં, હું નીકળ્યો તો આમ કેમ? ત્યારે કન્યાઓએ કીધું, સુખદેવજી છે ને એને ખબર જ નથી સ્ત્રી અને પુરુષ શું છે, એવી એમની સ્થિતિ છે. માટે અમારે સુખદેવજી છે એ તો બ્રહ્મ સ્વરૂપ આખું બધું આ જોવે છે જગત, એટલે એને સ્ત્રી પુરુષનો ભેદ નથી, એટલે અમે અંગ ઢાંક્યા નહીં. પણ તમને એ ભેદ છે. ત્યારે વ્યાસજીને થયું કે સુખદેવજીની સ્થિતિ તો અતિ ઊંચી છે. અને પછી વ્યાસ ભગવાને જ્યારે કીધું કે તમે, આ બધી લીલા છે, કે તમે જનક રાજાને ગુરુ કરજો. મિથિલા નગરીના રાજા જનક પાસે જ્યારે સુખદેવજી મહારાજ આવે છે ત્યારે ત્યાં જોવે છે રાજાના વૈભવ, રાજરાણીઓ અંદર પ્રવેશા, ત્યાં મેવા મીઠાઈઓ, સુખ સંપત્તિ, ક્યાંક
ક્યાંક કોઈક નાચગાન કરવાવાળી સ્ત્રીઓ હતી ને બધી બાજુ પર જ્યાં જોવો ત્યાં ભોગ ભોગને ભોગ જ દેખાય. પણ સુખદેવજીનું ચિત્ત ક્યાંય પણ ચલાયમાન ના થયું. સુખદેવજીને થયું કે આ જનક રાજા, આ નગરીનો રાજા આટલા ભોગ વૈભવો વચ્ચે, આ સ્ત્રીઓની વચ્ચે ને આટલા છોકરાઓની વચ્ચે, સંપત્તિ વચ્ચે રે, એ વરી આત્મજ્ઞાની ક્યાંથી હોય? આ મને પિતાએ કયો ગુરુ ભટકાડ્યો છે કે આને ગુરુ કરજે? થોડી વાર શંકા થાય છે. પોતે અમર હતા, પોતે આત્મજ્ઞાની હતા, એટલે એનું થોડુંક પાછું એ પણ હોય અને આ બાજુ પર આવું જોવે એમાં રસ ના પડે ને રાજા જનકની સ્થિતિ એમાં ઊંચી એમને દેખાય નહીં. પણ રાજા જનકે ત્યાં આગળ પોતાની કળા દ્વારા, પોતાના સામર્થ્ય દ્વારા આખી મિથિલાને સળગાવી છે એવી પણ કથા છે. તો એ મિથિલા સળગાવી અને ત્યારે એ મિથિલા સળગતી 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 સુખદેવજી મહારાજ જ્યાં છે અને જ રાજા જનક છે ત્યાં સુધી સળગવા માંડી. બધું જ સળગે છે ત્યારે રાજા જનક કહે છે, મિથિલા એમ પ્રદીપ્તા એમ ન મેં દહ્યતી કિંચન. સુખદેવજી મહારાજને થોડો ભય લાગ્યો કે આ પ્રોબ્લેમ તો થશે. ત્યારે જનક રાજા કહે છે, તમે તો અમર છો, શા માટે ગભરાવ છો? મારો આ રાજમહેલને મારી રાણીઓ બળે છે, આ રાજમહેલ શરૂ થયો છે તોય મને કાંઈ નથી થતું. સુખદેવજી કે દજાશે તો ખરું ને, અમર છીએ પણ દજાય તો ખરું ને. પછી જનક રાજાએ આગને શાંત કરી દીધી અને કીધું કે બસ, તમે જે આ બધું જોવો છો, હું ભલે કર્મયોગી રહ્યો પણ હું એક સમજણ રાખું છું, સાંખ્ય વિચાર કરીને યોગમાં રહ્યો હોવા છતાં પણ આ બધું જ ખોટું છે, આવું હું જાણું છું. ક્યાંક આવી પણ કથા છે, ક્યાંક એવી પણ કથા છે કે સુખદેવજી મહારાજને સારા ભોજન કરવા બેસાડ્યા અને ઉપર રેશમી એક દોરા ઉપર એક તલવાર ને ખડગ લટકતી ઉપર રાખી નીચે સુખદેવજી મહારાજને જનક રાજા બંને જમવા બેઠા ભોજન. સુખદેવજી મહારાજને ભોજનનો સ્વાદ આવ્યો નહીં કારણ કે ઉપર ઓલું દેખાતું હતું. એવી પણ કથા છે, એવી અનેક કથાઓ છે. પણ એ કથાઓ પાછળનો તાત્પર્ય એટલો જ છે કે રાજા જનક વિદેહી હતા, એમને કોઈ જગ્યાએ જગતમાં આસક્તિ નહોતી. અને રાજા જનક જેવી સ્થિતિ હોય, કરોડો ગણું એનું રાજ્ય હોય પણ મહારાજ કે અમારે એનો ખરખરો નહીં, જનક જેવી જો સ્થિતિ હોય તો. સુખદેવજી મહારાજને રાજા જનક પાસેથી, જ્ઞાની પોતે હતા જ, રાજા જનક પાસેથી કોઈ જ્ઞાન મેળવવાની જરૂર એમને નથી પડી. પણ રાજા જનકે જ્યારે એમને થોડોક ઉપદેશ કર્યો ત્યાં એમને પોતાના જ્ઞાનનું તરત અનુસંધાન આવી ગયું અને સુખદેવજી મહારાજ ત્યાં આગળ રાજા જનકને ગુરુ કરીને પરત આવ્યા. ભગવાન વ્યાસજી શ્રીમદ ભાગવત જેવો એક મહાન ગ્રંથ કરી રહ્યા છે. એમને એમ થયું કે આ ગ્રંથનો કોઈક એવો અધિકારી હોય કે આ ગ્રંથને સાંભળે અને બીજાને કહે તો અનેકના જેમાં કલ્યાણ થાય. એમની પાસે શિષ્યો ઘણા હતા વ્યાસજી પાસે, પણ એમને એમ થયું કે આ ભાગવત જો હું સુખદેવજીને શીખવાડીશ ને તો સુખદેવજી ચોક્કસ આનો પ્રચાર કરશે અને એના દ્વારા અનેક જીવોનું કલ્યાણ કરશે. આવું વિચારી સુખદેવજીને અહીં આગળ, કારણ કે આ જે શ્રીમદ ભાગવત છે એ કોઈ નિર્વિકારી પુરુષને હું જો આપું, ભગવાન વ્યાસ કહે છે, તે અનેકના કલ્યાણ કરશે. એમને થયું સુખદેવજી એકદમ નિર્વિકારી પુરુષ છે, પણ એને વનમાંથી અહીં લાવે કોણ? વ્યાસજીને આ પ્રશ્ન છે. એટલે વનમાંથી આવે તો હું એમને આશ્રમમાં બેસાડીને ભાગવત સંભળાવું. પછી વ્યાસજીએ પોતાના શિષ્યોને કહ્યું, તમે વનમાં જાઓ અને સુખદેવજી જ્યાં તપ કરતા હોય ત્યાં જાઓ. શિષ્ય બોલ્યા કે હિંસક જાનવરોની બીક લાગે. વ્યાસજીએ કહ્યું, હું તમને એક શ્લોક આપું છું, તમે બોલશો ને એટલે જાનવરો શાંત થઈ જશે અને તમને કાંઈ નહીં કરે, પણ આ શ્લોક તમે બોલ્યા કરજો. એટલે સુખદેવજી આ શ્લોકને સાંભળશે તો પછીથી એ ચોક્કસ તમારી સાથે અહીં આવવા તૈયાર થશે. એક શ્રીમદ ભાગવતનો શ્લોક છે, બરહા પીડમ નટવર વપુ કર્ણયો કર્ણિકારમ. ભગવાનનું વર્ણન જેમાં કરેલું છે, શું મધુર વર્ણન, કે ભગવાન કેવા છે, ભગવાન કેવા સુંદર છે, ભગવાનના કર્ણ, ભગવાનની નાસિકા, ભગવાનના ઓષ્ઠ, ભગવાનની આંખો એ કેટલી સુંદર છે, એવું વર્ણન કરેલું એક શ્લોક વ્યાસજીએ પોતાના શિષ્યોને આપ્યો. એ શ્લોક બોલે ત્યાં હિંસક પ્રાણીઓ સ્થિર થઈ જાય, વૃત્તિ ભૂલી જાય અને શાંત થઈ જાય. સંસ્કૃત ભાષાની અંદર આ શ્લોક બોલાનો
અને સુખદેવજી મહારાજે આ શ્લોક સાંભળ્યો ત્યારે સુખદેવજી મહારાજને થયું કે આટલો મધુર શ્લોક, આટલું સુંદર વર્ણન ભગવાનનું એ કોને કર્યું ને કોને બનાવ્યું? સુખદેવજી ખોળતા ખોળતા શિષ્યો પાસે આવ્યા અને કીધું, તમે કોણ? તો કે અમે વેદ વ્યાસ ભગવાનના શિષ્યો. આ શું છે? તો કે ભગવાનનું વર્ણન, અમને તો એક શ્લોક શીખવાડ્યો છે, બાકીનું બધું ન્યા પડ્યું છે. તો કે હાલો, તમને આમેય તમારા પિતા યાદ કરે છે. અને સુખદેવજી મહારાજ ભગવાન વ્યાસજી પાસે આવ્યા. વ્યાસ ભગવાને પોતાના દીકરાને શ્રીમદ ભાગવતનું જ્ઞાન આપ્યું છે. મહાભારત પણ વ્યાસજી થકી સુખદેવજી આખું સાંભળીને, મહાભારતને પણ આખી કથાને સુખદેવજીએ સાંભળી છે અને પછી ઋષિમુનિઓને કીધી છે. એવા સુખદેવજી મહારાજ એનું આખ્યાન અહીં નિષ્કુળાનંદ સ્વામી લખે છે. આ મેં તમને પૂર્વની કથાઓ કીધી કે જે કથાઓ, જે કથામાં સુખદેવજીની ભૂમિકા તૈયાર થાય છે. હવે સુખદેવજી મહારાજને શું થયું આગળ એ સ્વામી લખે છે. ગજપુર આવ્યા રાય પાસે વિચારીજી, પંથમાં પીડા પામ્યા મોની ભારીજી. એ સુખદેવજી મહારાજને શ્રીમદ ભાગવતનું હવે જ્ઞાન થયું છે, ભગવાનના સ્વરૂપને વિશે મસ્ત રહે છે. આજ દિવસ સુધી પોતે આત્મામાં મસ્ત રહેતા ભગવાન વેદ વ્યાસ પોતાના પિતા થકી શ્રીમદ ભાગવતનું જ્ઞાન થયા પછી ભગવાનના સ્વરૂપને વિશે નિમગ્ન રહે છે. ભગવાનના ચરિત્રો કહેવામાં જેને અતિ રસ છે એવા સુખદેવજી મહારાજ ઉન્મત્ત થકા એકદમ અલિપ્ત આ જગતથી થઈને પૃથ્વી ઉપર વિચરણ કરે છે. એમાં ઘટના એક એવી ઘટી, પરીક્ષિતે ઋષિમુનિનું અપમાન કર્યું, એની અંદર પરીક્ષિતને શાપ થયો. 7 દિવસમાં એનું મૃત્યુ તક્ષક નાખતી હતું. પરીક્ષિતને એમ થયું, 7 દિવસમાં મારું કલ્યાણ કરી લેવું જરૂરી છે. મૃત્યુ તો છે પણ મારું કલ્યાણ કરી લેવું જરૂરી છે. કલ્યાણ માટે પરીક્ષિત રાજા ગંગાના કાંઠા ઉપર ઋષિમુનિઓ જ્યાં છે ત્યાં ગળાવ્યા છે. ઋષિમુનિઓને આવીને પરીક્ષિત રાજાએ પોતાનું દુઃખ કીધું, મારે આવું દુઃખ છે ને 7 દિવસમાં નિવારણ કરવાનું છે. તો આપ સર્વે મહાન ઋષિમુનિઓ છો, તો આપ સર્વમાંથી કોઈ પણ મારા દુઃખનું નિવારણ કરો. જ્યારે આ વાત ઋષિમુનિઓને કરે છે ત્યારે બધા ચર્ચા વિચારના અંદર અંદર કરવા લાગ્યા કે આપણને વાંધો નથી, કથા કરતા તો કોને નથી આવડતી, અહીં બેઠા એ બધાને કથા આવડે છે, પણ હાથ દીમાં કલ્યાણ કરવાનું છે એની ગેરંટી કોણ આપે? બહુ ભારે ગેરંટી માગી છે. 7 દિવસમાં મારું કલ્યાણ થાય એવા વક્તા થકી મારે કથા સાંભળવી છે. મારું કલ્યાણ થાય એવા મને આશીર્વાદ આપો. મારું મૃત્યુ તો નક્કી જ છે, મૃત્યુથી બચવા નથી આવ્યો હું, મૃત્યુથી બચવા નથી આવ્યો, જન્મ અને મરણથી બચવા આવ્યો છું. હું કલ્યાણ માટે આવ્યો છું, હું ભગવાનના સ્વરૂપને વિશે મારી વૃત્તિ જોડાય એના માટે આવ્યો છું. શા માટે ભગવાનના સત્પુરુષો પાસે જવું એ પરીક્ષિત રાજા પાસેથી શીખવા જેવું છે. રાજા પરીક્ષિતના આશયને જાણવા જેવો છે. ભય ચોક્કસ છે, 7 દિવસમાં મૃત્યુ છે એનો ભય છે, પણ એવું એ ભય શાના કારણે છે? કે મારું કલ્યાણ તો રહી ગયું. પરીક્ષિતને એમ થાય છે, ગર્ભમાં જે ભગવાને મારી રક્ષા કરી એ ભગવાનના હજુ મેં દર્શન તો કર્યા નથી, એ ભગવાનને હજુ મેં મેળવ્યા નથી, અને પહેલાં મારે મરી જવાનું, એ પહેલાં મરી જવાનું. આપણને એમ થાય છે કે ઓહો, જે ભગવાનને ભજું છું ને જે ભગવાનને મળવા માટે મારો જન્મ છે, એ ભગવાન પ્રત્યેનું હેત મને હજુ આ દિવસ સુધી ના થયું, એ ભગવાનની અનુભૂતિ આજ દિવસ સુધી ના થઈ, તો મારો જન્મ, મારો આ શ્વાસ, એની સાર્થકતા શું? એ પરીક્ષિત પાસેથી પૂછીને શીખવા જેવું છે. પરીક્ષિત રાજાને જ્યારે આ પીડા થઈ ત્યારે એમ કહેવાય છે કે ગંગાના કાંઠા ઉપર કોઈ પણ વ્યાસપીઠિકા ઉપર બેસીને 7 દિવસમાં પરીક્ષિત રાજાનું કલ્યાણ થઈ જાય એવી બાહેધરી લેવા માટે તૈયાર નથી. ભારત વર્ષના તમામ ઋષિમુનિઓ ત્યાં હાજર હતા પણ કોઈ એ બાહેધરી નથી લઈ શકતું. ત્યારે
ક્યાંક એવી કથા છે કે સુખદેવજી મહારાજ સીધા પ્રગટ થયા, ક્યાંક એવું છે કે નારદજી ત્યાં સભામાંથી ઊભા થઈને ગયા. નારદજી પણ ત્યાં હતા અને એ ઊભા થઈને ગયા કારણ કે નારદજી એક ઋષિ છે, અને એ સુખદેવજી મહારાજને સમજાવવા લાગ્યા કે આપ પધારો. સુખદેવજી મહારાજ કે હું વસ્તીમાં આવતો જ નથી, ગોદોહન માત્ર હું વસ્તીમાં થોડોક ટાઈમ મારે જરૂર હોય તો જઉં, પણ પછી હું તો જંગલમાં જ આવું, વસ્તીમાં હું જાજું તો હાથ દીતો ના રોકવું કોઈ દિવસ. ત્યારે નારદજી કહે છે કે તમારી પાસે આટલું જ્ઞાન છે, એ જો સમયે કામ ના લાગે તો શું કામનું, એક જીવનું હિત કરવાનું છે. અને ત્યારે સુખદેવજી મહારાજ પછી હસ્તિનાપુર ગજપુર આવ્યા, રાય પાસે વિચારીજી, ગજપુર એટલે હસ્તિનાપુર, એ હસ્તિનાપુરની અંદર ત્યાં આગળ પછી સુખદેવજી મહારાજે નારદજીને કીધું હાલો હું આવું છું, અને ત્યાં આગળ ચાલ્યા. નારદજીને કે તમે જાઓ હું આવું છું, અને ત્યારે રસ્તાની અંદર બહુ પીડા પામ્યા સુખદેવજી, એ કથા અહીં લખે છે. હવે આટલી કથા જો આગળની સાંભળીએ નહીં તો અહીં આગળ આ બે જ લીટીમાં આટલી કથા આગળની ભૂમિકા છે. હવે સ્વામી જે લખે છે એ કથા હવે શરૂ થાય છે, આગળનું તો આટલી ભૂમિકા છે જે અધ્યાહાર હતી. ભારે પીડા પામ્યા પરથી કરી બહુ બહુ ઉપહાસ, ઉન્મત જાની કહે કઠણ વાણી, ડરાવે દેખાડી ત્રાસ. સુખદેવજી મહારાજ તો પોતાની સ્થિતિમાં મસ્ત બનીને ચાલતા હતા. અત્યારે સોળ વર્ષની સુખદેવજી મહારાજની અવસ્થા થઈ છે આ સમયે, પરંતુ સુખદેવજી મહારાજનું શરીર 8 વર્ષનું એકદમ કુમળું બાળક હોય એવું હતું. શ્રીમદ ભાગવતની અંદર સુખદેવજી મહારાજની જ્યારે ઉંમર લખવામાં આવી ત્યારે એવું લખ્યું 2 આઠડા, એમ ના લખ્યું કે 16, 2 આઠડા, અષ્ટદ્વયમ, 2 આઠડા લખ્યા. કેમ? તો કે 2 આઠડા એટલા માટે લખ્યા કે 16 વર્ષનો થાય ને હવે તો થોડો પછી તો આમ થોડો થવા માંડે યુવાન, અરે થોડી યુવાની આવે ને જુવાની આવે ને બધા વિકારો આવે ને બધું આવે 18નો થાય એટલે. પણ 8 વર્ષનો બાળક હોય ને એ નિર્વિકારી હોય, નિર્દોષ હોય. એટલે શ્રીમદ ભાગવતે જ્યારે લખવાની ઉંમર થઈ ને 16 વર્ષની ત્યારે 16 ના લખી, 2 આઠડા. શાસ્ત્રોમાં 2 આઠડા સુખદેવજીની ઉંમર એમ લખાની. કેટલી ઉંમર? તો કે 2 આઠડા, 88 નહીં, 8 વર્ષનું બાળક હોય એવું. આમ 16 આમ 8, જે આખી શરીરની વ્યવસ્થા એ 8 વર્ષના બાળક જેવી, અને ઉંમર 16 વર્ષની. આવું સુખદેવજી મહારાજ માટે લખાનું. રસ્તામાં ચાલ્યા જાય છે ત્યારે લોકો એમની મસ્કરી કરે છે, કોઈ કઠણ વાણી કે છે, કોઈ અમને એમની મસ્કરી કરીને હસે છે, કેટલાક એમને ડરાવે છે, પણ સુખદેવજી મહારાજને કોઈ વાતની અસર નથી. કોઈક નાખે ગોબર ઠોબર, પેશાબ ઈટ પાના કઈ, કોઈક સંચારે છે સરિયા, પાપી નર પૂઠ માલઈ. બોલો કેવું લોકો કરે છે, કેવા આ સુખદેવજી મહારાજ. એની ઉપર કોઈ નાખે છે ગોબર, કોઈ નાખે છે ઠીકરા, કોઈ પેશાબ અને ઈંટો નાખે છે, અને કોઈ લોખંડના સળિયા પણ નાખે છે. આવી રીતે પાપી લોકો સુખદેવજી મહારાજને હેરાન કરે છે. આ પહેલેથી જ ક્રમ આવેલો છે ભગવાનના સાચા સંત અને ભક્તોને આસુરી સંપત્તા હંમેશા હેરાન કરતી પહેલેથી આવી છે. આ જ દિવસ પણ આમ જ હાલે છે, ભવિષ્યમાં આમ જ હાલવાનું, કારણ કે બેનો માર્ગ જ જુદો છે. ઓલાને બીજાને પીડા આપવામાં જ મજા આવે છે, ભગવાનના સંતને પોતે પીડા સહન કરીને બીજાને બિલકુલ ન દુખાવવા, આમાં જ એને સુખ આવે છે. બેયના વિચારોમાં ફેર છે. સુખદેવજી મહારાજ બસ ભગવાનના સ્વરૂપમાં મસ્ત બનીને પિતા દ્વારા મળેલું શ્રીમદ ભાગવત, એમાં ભગવાનના સ્વરૂપના વર્ણનની અંદર બસ એ તો પોતે મસ્ત રહે છે. કોઈ મુમુક્ષુ મળે તો એને ઉપદેશ આપે, આવા લોકો કોઈ અપમાન કરે સુખદેવજી મહારાજ એને ગણકારતા નથી. કેટલી ધીરજ છે, નહીં તો કેવા પરમ જ્ઞાની ધારે કરી શકે, આખું બ્રહ્માંડ હલાવી શકે એવા હતા, પણ સમર્થકા ઝરણા કરવા
પ્રથમ પ્રકરણનો 27મો વચનામૃત મહારાજ કે બધાથી થાય નહીં. સમર્થ હોઈએ આપણે, શક્તિશાળી હોઈએ, બરાબર, શક્તિશાળી. હાથી છે એ હાથી આમે કીડી નીચે ઊભી ઊભી એમ કે જોઈ લઈશ, તને બતાવી દઈશ. આવી તો જો આપણા ઘરમાં હાથીને કીડી એમ કે જોઈ લઈશ, તને બતાવી દઈશ. આ જોઈ કેટલી છે અમે, આ જો 1 લાખ ઊભા છે, 1 લાખ અમે ઊભી છે. કેટલી? 1 લાખ. ઘરમાં ઘરી તો જો અમારા, આ બાજુ જોઈ તો જો, હાથી ઊભો ઊભો હશે, શું કરે? હસ્યા કરે. હાથી કે શ્વાસ લઉં છોડું ને એમાં લાખને ઉડાડ દઉં, હું ખાલી શ્વાસ લઉં અને પાછો શ્વાસને છોડું ને એમાં તમે લાખ છો ને, એ હતા કે નહોતા એ જ ખબર ના પડે. હાથીને માઇન્ડમાં એમ થાય, પણ હાથીને દયા આવે કે આ મારે તો એક ફૂંકનું જ આ કામ છે, પણ હવે રહેવા દો, હવે રહેવા દો, નહીં તો આને છે ને આખો પુત્ર પરિવાર ખલાસ થઈ જશે. એ સમર્થકા ઝરણા કર્યા કહેવાય. પણ પેલી કીડી શું સમજે? હાથી આમ પાછો જતો રહે, હાથીને થાય કે મારે ક્યાં બાંધવું આની હારે, અને હું આને ફૂંક મારીશ ને ઉડી જશે, એમાં મારું સામર્થ્ય શું? અને લોકો એ કહેશે કે આવા નાના જીવને હું કરવા હેરાન કર્યા, ભાઈ તું કેવડો મોટો, તારે તો રાખવું જોઈએ કંઈક દયા. એ સમર્થકા ઝરના કહેવાય. હાથીનાથી પાછો જાય ને તો કીડીઓ તાળી પાડે કે જો બતાવી દીધું ને, હા જોયું, આપણા ઘરમાં આવી શકાયું. આપણે બોલીએ પછી કઈ હિંમત નહીં, એ તો બધું એટલે જ, હાથી તો ખોટો જ હતો. તો પણ હાથી પાછું વળીને કાંઈ પણ પ્રત્યુત્તર આપ્યા વિના જતો રહે, એ સમર્થકા ઝરણા કર્યા કહેવાય. ત્યાં સુધી કે પાછી આ કીડી એટલી ડાહી દોરડાઈ હોય ને તો હજુ આમ હાથી ચાલ્યો જતો હોય ને તો પાછી સામે જાય, કેમ આવો ને, કેમ બહુ જોર કરતા હતા ને, આવો ને. હાથી કે ભાઈ મારી ભૂલ થઈ ગઈ. હાથીને એક જ વસ્તુ છે કે મારે આને ઉડાડવું નથી, નહીં તો આ તો મારું એક જ ફૂંકનું કામ છે, મારી ભૂલ થઈ ગઈ. પછી કીડી પાછી શું કરે ખબર છે? સમાચારમાં જાય, જો હાથીએ સ્વીકારી લીધું છે કે એની ભૂલ થઈ છે, અમારી જીત થઈ છે. ઉપરથી પાછું હાથીએ એનું ખરાબ ના થાય એવી રીતે હાથી ચાલ્યો ગયો તો એ કીડી પાછી હાથીને પેપરે ચડાવે. આવું છે, આ જગત છે ને કીડી જેવું છે, અને ભગવાનને ભગવાનના મહામુક્તો છે ને એ ગજ જેવા છે, ગજ જેવા. સમર્થકા ઝરણા કરતા હોય એટલે લાગે શું ખબર છે? ગુનેગાર હાથી લાગે. ગુનેગાર છે કોણ? કીડી. કીડી ચટકો ભરી આવી હોય હાથીને, એટલે ભાઈ હાથી આમ થોડો આવ્યો હોય હામો, પણ હાથીને તોય થાય કે આની યારે હું લડવું. હાથી કે હું કરો ચટકા ભરે છે, બીજું ઘણું છે ત્યાં જાને, તોય ચટકા ભરે. પણ હાથીને એમ જ છે કે ના, જીવવા દો, બિચારી આને આટલી એમથી કીડી, એમ કરીને એ સમર્થકા ઝરણા કરે છે. પણ કીડી છે ને એના ચટકાના સ્વભાવ ભૂલતી નથી. પણ મોટપ બુદ્ધિવાળો ને વિચક્ષણ હોય ને એ હાથીની ગણે, પણ મૂરખો કોની મોટપ ગણે? કીડીની. જેમ કીડી જેવા જ મૂરખ હોય એ બધા કોની મોટપ ગણે? કીડીની. પણ બુદ્ધિવાળો હોય ને એને ખબર પડે, ભાઈ આમાં તો હાથીની મોટપ કહેવાય, કીડીની નહીં. કીડીના તો ચટકા ભરવાના સ્વભાવ છે, એમ જીવના તો સ્વભાવ હોય, પણ ભગવાન અને મોટા હાથી જેવા હોય. સમર્થકા ઝરના, સુખદેવજી મહારાજ એમાં ધીરજ જોઈએ. સમર્થકા ઝરના કરવામાં ધીરજ બહુ જોઈએ. ધીરજ વિના સામર્થ્ય જેટલું હોય ને એટલો સામે પછી તાકાત. આપણે સીધું ચાલો, કોઈએ કોઈને 1 લાફો ચડાવ્યો અને એના હાથમાં જોર હોય તો એ શું કરશે? સામે ચડાવી દે ને, સામર્થ્ય છે ને. કોઈ કોઈને કંઈક બોલે તો શું પેલો કરશે? સામે એને મોઢું તોડી લેશે ને એનું, એને બોલતા આવડતું હશે તો તરત. કેમ? તો કે ફરી આ તો એવું સમજતા હતા કે જાણે આપણને કંઈ ખબર નથી પડતી, લે ત્યારે એમ કરીને સામે ફટકારી આપે લો. અને સમર્થ કેવું કરે ખબર છે? આમ કંઈ કોઈ બોલે ને, હા બરાબર છે, અમારી ભૂલ થઈ ગઈ, ના બરાબર તમે કીધું એ સાચું, બરાબર, સારું ચાલો બસ હવે આપણે ભૂલી જાઓ. તે ઉપરથી શું લાગે ખબર છે? કે સમર્થ છે એ ગુનામાં છે, અને પેલો અસમર્થ છે એ સાહુકાર છે, આવું લાગે. બહુ અઘરું છે.
સમર્થને ઓળખવા અને સમર્થની સામર્થ્યને જે ઓળખવું ને, સમર્થના સામર્થ્ય હંમેશા સમર્થનું સામર્થ્ય છુપું હોય છે, પ્રગટ નથી હોતું. જે પ્રગટ છે ને એ સામર્થ્ય નથી, પ્રગટ જ ના થાય ને એ જે છે એ સામર્થ્ય છે. સમર્થમાં અનંત પ્રકારનું સામર્થ્ય છે પણ એને છુપાવીને રાખે છે, એ જ સમર્થનું સમર્થપણું છે. બહાર પ્રગટ થઈ જાય છે એ સમર્થનું સમર્થપણું નથી, સમર્થપણું નથી. ગોપાળાન સ્વામીને ઐશ્વર્ય મહારાજની ઈચ્છાથી એમને બતાવ્યું સામર્થ્ય બધું બહાર. તો શું ગોપાળાન સ્વામીએ જે બહાર સામર્થ્ય મહારાજની ઈચ્છાથી બતાવ્યું એ સામર્થ્ય બીજા પરમહંસ મુક્તાનંદ સ્વામી જેવા ને એવા મોટા પરમહંસો પાસે નહોતું? હતું, હતું. એમને પણ ધાર્યું હતું એ કરી શકત, પણ એમને ધાર્યું નહોતું. ગોપાળાન સ્વામીએ ધાર્યું નહોતું. ધાર્યું તું કોને? મહારાજે. મહારાજે જેવું ધાર્યું એવું પાત્ર ભજવ્યું એનું નામ સામર્થ્ય. ભગવાનના મોટા પુરુષો ભગવાન જેવું ધારે છે એ પ્રકારનું પાત્ર ભજવે છે. એ ગરીબ રાખે તો ગરીબ રહે છે, એ બાર ઐશ્વર્ય સારી બનાવે તો ઐશ્વર્યવાળા થાય છે, એ એમનું સામર્થ્ય. ધારે એવું કરી શકે એવા છે, છતાં પણ પોતાના સ્વામી અને માલિક એવા પુરુષોત્તમ નારાયણની ઈચ્છામાં જ પોતાનું બધું ઓગાળીને રાખે એ સાચું સમર્થપણું છે, સમર્થપણું છે. કોઈને જણાવવા માટે નહીં, મારા મહારાજ શું ઈચ્છે છે એ. સુખદેવજી મહારાજ પાસે કેટલી ધીરજ હશે. કોઈક તાળે તાળી પાડે પમાડે દુખ વિમુખ ગણો શોક હરખ તેનો સુખજીને નથી અંતરની માય અનુ. કોઈ તાળી પાડે, કોઈ દુઃખ પમાડે, પણ એનો હરખ શોક સુખદેવજી મહારાજને નથી, અતિ ધીરજવાળા છે. કહેતા નથી તેનું કોઈને, કોઈને પાછા ફરિયાદ કરવાય નથી જતા કે આવું મને કર્યું એમ. જાની જગતના જીવ અજાન, હું જાણે છે કે આ જેને જગતના જીવ છે કરે અજ્ઞાની છે. એવા થક્યા આવ્યા નરેશ પાસે કર્યું રાજાનું કલ્યાણ. પછી કોઈ જગ્યાએ કોઈ જીવ એમનું અપમાન કરે તો કોઈને કહેતા નથી કે મારું અપમાન કર્યું, આમ થયું તેમ થયું. આપણે તો કદાચ સહન કરી લઈએ તોય પાછું 50 જણને કહેવું પડે કે આ તો જવા દો, મેં છોડી દીધું, નહીં તો ભૂક્કા બોલાવી દે, ફરી કહી દેજો. શું પાછા કહીએ, આ વખતે તો છોડી દીધો છે પણ ફરી કહી દેજો હરખો રે. એમ આપણે તો દબાઈને પાછા ઉછળીએ. આપણો જીવ કેવો છે? સ્પ્રિંગ જેવો, દબાઈને તોય ઉછરે. આ વખતે છોડી દઉં છું, કહી દેજો એને ઘેર જઈને, ફરી વખત નહીં ખમાય. આ જીવ છે. અને મોટા પુરુષો કેવા છે ખબર છે? કશી જ ખબર ના પડે. એને ગમ્યું નથી, એનું અપમાન થયું છે, એને જે નથી અનુકૂળ એવું આપણે કર્યું છે, આપણે અવિવેક કર્યો છે, આપણે અવિવેક ભરું બોલ્યા છે, વર્ત્યા છે, બધું જ એક એક મોમેન્ટની આપણી જેને ખબર પડી જાય, એટલો સોલિડ જેનો શાર્પ કેમેરો હોય, છતાં પણ હું કશું જ જાણતો નથી, મને કશી જ ખબર નથી, હું કશું સમજતો જ નથી, મારું કોઈ અપમાન થયું નથી, મારા પ્રત્યે કોઈ ઘૃણા કરી નથી, મને કોઈ મારા પ્રત્યે અવિવેક કર્યો નથી, આ સમજણ મોટા પુરુષો પાસે હોય છે. કદાચ એ કોઈકના શિક્ષાને અર્થે કદાચ એવું બતાવે કે મને એની અસર છે, તો પણ એ સામેના શિક્ષાને અર્થે એનું કલ્યાણ કરવા માટે વર્તે, પણ એમને પોતાને કાંઈ ના હોય, કશું જ ના હોય, ભગવાનને કે મોટા પુરુષને કશું જ ના હોય, હૃદયથી એવા હોય. કહેતા કોઈનું કોઈ દિવસ કોઈને ફરિયાદ કરતા નથી એવા ત્યાં ગંગાના કાંઠે આવ્યા અને રાજા પરીક્ષિત ચરણમાં પડ્યો, પોતાનું દુઃખ કીધું અને સુખદેવજી મહારાજ વ્યાસને બિરાજમાન થયા, પરીક્ષિતના માથે હાથ મૂક્યા અને શ્રીમદ ભાગવતનું જ્ઞાન આપીને 7 દિવસની અંદર પરીક્ષિતનું કલ્યાણ કર્યું. આગે વ્યાસને આપ્યો જેને ઉત્તર જનવનમાં રહી આવરણ રહિત આત્મદર્શી એવા સમર્થ સુખજી સહી. કેટલા સમર્થ હતા સ્વામી કે જાળવા જાળવામાં રહીને જેનો ઉત્તર આપ્યો વ્યાસજીને,
જેને કોઈ જગ્યાએ સ્ત્રી કે પુરુષ ક્યાંય પણ કોઈ જગતમાં આસક્તિ ન થઈ, રાજા જનક પણ સુખદેવજીની સ્થિતિને વંદન કરે એવી સ્થિતિવાળા સુખદેવજી મહારાજ, જેને પરીક્ષિત રાજાનું કલ્યાણ કરવા માટે ગંગાના કિનારા પર 88,000 ઋષિમુનિઓ, ભારત વર્ષનો શાસ્ત્રમાં લખાયેલો એક પણ ઋષિમુનિ બાકી નહીં, એક પણ ઋષિમુનિ પરીક્ષિતના કલ્યાણ માટેની બાહેધરી હાથમાં નથી લેતા, એ બાહેધરી આખી આ બ્રહ્માંડ સર્જાનું, એમાં પરીક્ષિતના આવા દુઃખમાં જેને બાહેધરી લીધે એવા સુખદેવજી મહારાજ, એની ઉપર દુનિયાએ ઈંટ નાખી, પેશાબ નાખ્યો, ગાળો દીધી, અપમાન કર્યું, તો પણ સુખદેવજી મહારાજે કોઈનું અહિત ના કર્યું, કોઈનું અહિત ચિંત્યું નહીં, સમર્થકા ઝરના કર્યા. શું સુખદેવજી મહારાજની સમજણ હશે! એ સુખદેવજી મહારાજને કરોડો વંદન. એનો રસ્તો અમારો છે, કારણ કે એ સુખદેવજી મહારાજ, આ કથા જે છે એ વાસ્તવિક અમારા માટે છે. સુખદેવજી મહારાજ ત્યાગાશ્રમી હતા, ત્યાગાશ્રમી, જેની કથા જેની માટે હોય એના માટે છે. આ કથાને સમજવાની જરૂર વધારે અમારે પડે, કારણ કે તમારું આખું લેવલ જુદું છે ગૃહસ્થાશ્રમમાં, તમારી પરિસ્થિતિઓ જુદી છે, અમારી પરિસ્થિતિ જુદી છે. અમારે સમાજની વચ્ચે રહેવાનું છે, રાત દિવસ માન અપમાન, આક્ષેપો, કલંકો, ખોટી વાત, બધું જ અમારી માટે આવી શકે છે, બધું જ થઈ શકે છે. વગર કામનો કોઈ જીવ કોઈ પણ કારણ વિના, કોઈ પણ કારણ વિના, એનું કોઈ અહિત કર્યું નથી, એનું કોઈ અહિત કરવાનું ઈચ્છ્યું નથી, નથી એનું અહિત કરવું ક્યારેય પણ, છતાં પણ એની અનસમજણથી શત્રુ પણ થઈ શકે છે, બધું જ થાય છે. સમાજની વચ્ચે રહેવાથી, જંગલમાં રહેતા હોય ને ઉન્મત્ત થકા ફરતા હોય તો કાંઈ ના થાય, પણ શ્રીજી મહારાજે આ એવો આ સત્સંગ રચ્યો છે ને, આમાં વ્યવહાર રાખ્યો છે, બધું જ રાખ્યું છે, જીવના કલ્યાણને અર્થે બધું રાખ્યું છે. એમાં કંઈક ને કંઈક તો થાય જ, એકનું રખાયું હોય, બીજાનું ના રખાયું હોય, ક્યારેક સમયની આ પરિસ્થિતિ હોય, ક્યારેક આ પરિસ્થિતિ હોય, ત્યારે મન દુઃખો થાય અને એના કારણે એવું થાય, પણ ત્યારે કેવી સમજણ ત્યાગીને રાખવાની, એ અહીં આગળ સુખદેવજી મહારાજના આખ્યાનથી સ્વામી કહે છે. સમર્થ પણ એ સર્વે સહ્યું, આ તો સમર્થતા તો એ આટલું સહન કર્યું, અસમર્થ સહે તેનું શું કહીએ. સમર્થ જો સહેતો હોય તો પછી અસમર્થને તો સહેવું જ પડે, એમાં શું સ્વામી કે કહેવાનું. આજ તપાસો આપનું, એના જેવા નથી કે છઈએ. સ્વામી કે તપાસો આપણું, એના જેવા આપણે છીએ, એના જેવા સમર્થ છીએ નથી. તો સમર્થ હોઈએ તોય સહન કરવાનું છે, તો સમર્થ ના હોઈએ તો કરવાનું જ છે, કરવાનું જ છે. ભક્તની રીત જો ભક્તમાં જન જાણો જોઈએ જરૂર. સ્વામી કે એકલું સાધુ નહીં, થોડું લઈ લઈએ તમારું. ભક્તની રીતમાં ભક્તને પણ રહેવું પડે અને રીતમાં જરૂર રહેવું પડે. પોતાની રીત પર હરી પરી, હરિદાસન કરવી દૂર. આપણી રીત તો ભગવાનના ભગત થવામાં છે, એટલી વસ્તુ વિચારવી, મારું બોલવું, ચાલવું, બેસવું, ઊઠવું, જોવું, ખાવું, પીવું, હસવું, રમવું, કૂદવું, જે કાંઈ છે, વ્યવહાર કંઈ પણ છે, એ બધું જ ભગવાનના ભક્તની રીતમાં હોવું જોઈએ. આપણું બોલવું, આપણું ચાલવું, આપણું બેસવું, આપણું ઊઠવું, આપણું નાહવું, આપણું ધોવું, આપણું જોવું, આપણું સાંભળવું, આ બધું જ ભક્તની રીતમાં. હું આ બોલું છું ભક્તની રેન્જમાં તો છે ને, હું આવું વર્તું છું, ભક્ત જે કોઈ ભક્ત કહેવાતો હોય એ આવી રીતે વર્તી શકે, એવું શાસ્ત્રમાં છે? કોઈ ભક્ત કહેવાય એ આવી રીતે વર્ત્યા છે? આ રીત શ્રીજી મહારાજને મંજૂર છે? હું જે કરું છું એ મહારાજને મંજૂર છે? ભક્તની રીતમાં આવે છે? આવું પૂછી પૂછીને વર્તે ને પોતાની જાતને, એ હરિદાસ થાય, એ ભગવાનના ભક્તની રીતમાં રહ્યો કહેવાય. વેસલે સલે વેસેલે સલેવાય નહીં, સાહુકાર નરેશનો સુખ. રાજાનો વેશ લઈ લે, રાજાનો વેશ લઈ લે તો રાજાનું સુખ મળી જાય? રાજગાદે બિહાડી દે કોઈ કે ઓહો હસ્તિનાપુર નરેશ બન્યા છે આ તો, અત્યારે સ્ટેજ પર આપી દો હસ્તિનાપુર, દિલ્હીમાં જાય તો અહીં આગળ કોઈ સ્ટેજ પ્રોગ્રામ કર્યો હોય, બરાબર, હસ્તિનાપુરનો રાજા છું એમ સ્ટેજ પ્રોગ્રામ કર્યો હોય ને, હસ્તિનાપુર એટલે અત્યારનું દિલ્હી, અને દિલ્હીની અંદર જાય, એરપોર્ટ ઉપર ઉતરે મુગટ સહિત,
મુગટ સહિત એરપોર્ટ ઉપર ઉતરે ને તો પેલા સિક્યુરિટી વાળાએ તપાસ કરે કે આ કોણ છે ને ક્યાંથી આવ્યો છે, નાખો થોડી વાર જેલમાં, એ તપાસ કરે. અને બહાર નીકળીને પછી એરપોર્ટ ઉપર ત્યાં આગળ મુગટ પહેરીને ઉતર્યા હોય દિલ્હીમાં, તો હું ત્યાં આગળ ઠેક રાજભવનમાંથી ગાડી આવે કે રાજા આવ્યા છે હસ્તિનાપુરને એમ, એ કાંઈ ના આવે. વેશ લેવાથી શું થઈ જાય એટલે અહીં કહે છે, વેશે લેસ લેવાય નહીં, સાહુકાર નરેશનું સુખ, બોલી દેશી તો બહુ તેમ જ કરે, પણ દામ હુકમનું રહે દુઃખ. ઘણા નહીં મોદી સાહેબ જેવો અવાજ કાઢે, ઘણા પ્રવચન કરે ને તો મોદી સાહેબ જેવું આમ એક્ઝેક્ટ એક્શન કરશે, એમના જેવો અવાજ કાઢશે, એ જે બોલતા હોય એ રીતે. એવી કોપી પેસ્ટ ઘણા જે એવી કોઈ મહાન હસ્તીઓ જેના નામ સમાજમાં હોય તો બીજા એવા ઘણા લોકો હશે કે એની કોપી પેસ્ટ કરી શકશે, સેમ બધું જ લાગે, આ એવું જ બોલે છે, આ એવી જ એક્શન કરે છે. પણ બોલી દેશી તો બહુ તેમ જ કરે, પણ દામ હુકમનું રહે દુઃખ. એ સહી કરે તો એને કોઈક પાસે ઉછીના ગોતવા જવું પડે, એની સહી એ કાંઈ ના થાય. એ હુકમ કરે કામ કરી નાખો તો કાંઈ હલે નહીં, કોકને કહેવું પડે તારો ચોઈનો હરખો કર, હુકમ કરવાનું રહેવા દે, ચોઈનાને હરખો કરી દે પહેલાં, લેંગો હરખો કર તારો, આવું કહેવું પડે, બોલો ધોતિયું હરખું કર. બન્યો હોય રાજા અને સ્ટેજ પ્રોગ્રામમાં ધોતિયું ઉતરી જાય એઠું, પેલા કે ભાઈ આમ પાવર કરતો, ઓલા કે ભાઈ ધોતિયું ચડાય તારું, એ કરવા જેવું છે. એમ વેશ લેવાથી સ્વામી કે કામ થઈ જતું નથી. આપણે ભક્ત તરીકેનો વેશ લઈ લીધો કે મેં સંત તરીકેનો વેશ લઈ લીધો એનાથી કામ નથી થતું. સ્વામી કે બોલી આપણે શીખી જઈએ, દેશી એવી શીખી જઈએ કે આ પ્રકારથી આમ વર્તવાનું, આમ ઉપર ઉપરનો સ્ટેજ પ્રોગ્રામ કરી નાખીએ, એનાથી કાંઈ ના થાય. પણ દામ હુકમનું રહે દૂર, ભગવાનની મૂર્તિનું સુખ, ઇન્દ્રિયો અંતકરણની શાંતિ, હૃદયમાં પરમ શાંતિનો અનુભવ, અને આ જગતથી વિરક્તિ એ ક્યારેય ન આવે, ઉપરના વેશ લીધે ક્યારેય ન આવે. માટે સાચા ભગવાનના ભક્ત બનીએ, સાચા મુમુક્ષુ બનીએ, ખરેખર કલ્યાણનો ખપ જગાડીને ભગવાનને આ જન્મે મળી જવું છે એવી ખેવના હૃદયમાં જગાડીએ. ઉપર ઉપરનું ના કરીએ, બધું નાટક ના કરીએ ખોટું, ખરેખર વાસ્તવિક જીવથી આપણે ભગવાનને વરીએ એવું સ્વામી કહે છે. દંભ ના કરીએ. ઓઢી અજીન અંગે સિંહનું જંબુક કરે જેમ જોર. અજીન એટલે ચામડું, સિંહનું ચામડું પહેરીને જંબુક એટલે શિયાળ, એ શિયાળ જોર કરે. કોણ છું? સિંહ છું. નિષ્કુળાનંદ એહ વાતનો, પણ સાચો સિંહ આવે તો? સિંહનું ચામડું પહેર્યું પણ સાચો સિંહ આવે તો શું થાય? ભાગવું પડે. એ કાંઈ ગરજી ના શકે, સિંહનું ચામડું પહેરે પણ શિયાળિયું થોડું સિંહની જેમ ગરજી શકવાનું છે, એ પછી ઊં કરે તો એની અંદર કાંઈ ના થાય. બોલો, સિંહ તો એક ત્રાળ નાખે ને ત્યાં કેટલાના પ્રસવ છોડાવી દે એમ થાય, કેટલાને શેરણ્યું થઈ જાય. હવે સાચો સિંહ આવે તો આ સિંહનો મોરો ફેરીને ફરતો હોય પણ શેરણ્ય થઈ જાય એમ. સાચો ભગત ના હોય ને, સાચો સંત ના હોય ને તો પછી એ ખરા ખરીનો કોક એવો ખેલા થાય ને ત્યારે પૂરું થઈ જાય, બધું જ પૂરું થઈ જાય. એટલે સ્વામી કહે છે ખોટા ચામડા પહેરવા નહીં, સાચું થવું. અહીં આગળ શિયાળમાંથી સિંહ થવાય છે સત્સંગમાં, એવું છે શિયાળમાંથી સિંહ થવાય છે, એટલે ચિંતા નહીં કરો. શિયાળમાંથી સિંહ થવાય, અહીં કીડીમાંથી જ હાથી થવાય, અહીં માખીમાંથી સૂર્ય થવાય છે. સત્સંગનો પ્રતાપ જ એ છે, દુનિયામાં માખીમાંથી માખી જ થાય, હરણામાંથી હરણું જ થાય. શિયાળમાં શિયાળમાં જ પડ્યો રહે, અહીં સત્સંગમાં એવું નથી. અહીં તો માખીમાંથી ગુણાતીતાનંદ કે સૂર્ય જેવો કરવો છે, માખીમાંથી સૂર્ય જેવો, એ દાખલા વિના થાય નહીં. સાધુ કેટલો દાખલો કરે, આ મોટા સંતો કેટલો દાખલો કરે, આ જ ગુરુજી જેવા સત્પુરુષો કેટલો દાખલો કરે, પોતાનું જીવન આખું ઓગાડી નાખે ને ત્યારે એક માખી જેવો જીવ માંડ માંડા ઊંચો થાય છે. અને એક સૂર્ય જેવો ના થઈ શક્યો તો એમાં ખોટ ભગવાન કે મોટા પુરુષની નથી, એ માખીની જ છે, એ માખીની જ છે, એની ખેવના જેવી હતી. એટલે જો ધારે તો મોટાનો દાખલો જો વિચારે, આ મોટા સંતોએ કેટલી મહેનત કરી, આ ગ્રંથો લખવાની કેટલી મહેનત કરી, આજે ગુરુજી જેવા સત્પુરુષો કેટલી મહેનત કરે છે, આજે સાધુઓ આ ગ્રંથોને
આપણને વિચારીને આપે છે એ કેટલી મહેનત છે. હવે તો આપણે માખીમાંથી સૂર્ય બનવાનું રહ્યું, મારે ને તમારે આવે પોતાની ભૂમિકાને ઊંચી લઈ જવી છે એવું પાકું કરવાનું રહ્યું, એમ સ્વામી કહે છે. નિષ્કુળાનંદ એ હવાતનો અંતે નહીં આવે નોર, જો સિંહનો મોરો પહેરીને ખાલી શિયાળિયું ફર્યા કરશે તો કોઈ રીતે એ વાતનું પરિણામ સારું નહીં આવે. માટે સ્વામી એમ કહે છે, મોરા ના પહેરીએ, દેશી ના કાઢીએ, વાતો એકલી ના શીખી જઈએ, વેશ એકલો ના લઈ લઈએ, ઉપલો આટાટોપ એકલો ના કરીએ, ખરેખર વાસ્તવિક જીવથી સત્સંગ કરીએ, જીવથી છેલ્લો જન્મ કરવા મહેનત કરીએ, જીવથી ભગવાનના મહામુક્ત થવા માટેનો પ્રયત્ન કરીએ. આવું સ્વામી અહીં આગળ કહે છે. તરંગ અરે કડવું 51 અહીં આગળ પૂર્ણ થયું છે. ઘનશ્યામ